તાપી જિલ્લાના સેવાડાના કુકરમુંડા તાલુકામાં ભારે વરસાદના કારણે કુકરમુંડા તાલુકાના રાજપુર ગામમાં એક ગરીબ પરિવારનું મકાન ધરાશાયી. સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી. મળતી માહિતી મુજબ તાપી જિલ્લાના સેવાડાના કુકરમુંડા તાલુકામાં ભારે વરસાદના કારણે કુકરમુંડા તાલુકાના રાજપુર ગામમાં એક ગરીબ પરિવારનું મકાન ધરાશાયી થઈ ગયું હતું. ગત 10મી ઓગસ્ટના રોજ રાત્રિના સમયે ભારે વરસાદના કારણે રાજપુર ગામના દિલીપભાઈ ગેમુભાઈ વડવીનું કાચું નળિયાનું મકાન રાત્રિના સમયે તૂટી પડ્યું હતું. ઘટનાની જાણ આજુબાજુના લોકોને થતાં લોકો મદદ માટે દોડી આવ્યા હતા. સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી. તેમજ ભારે વરસાદના કારણે ઘર પડી જતાં જીવન જરૂરી ચીજવસ્તુઓ પણ દબાઈ ગઈ હતી. આ અંગે રાજપુર ગ્રામ પંચાયતના તલાટી મંત્રી દ્વારા ઘરમાં થયેલ નુકસાનનો રિપોર્ટ કુકરમુંડા તાલુકા પંચાયત કચેરી ખાતે રજૂ કરવામાં આવ્યો છે. ગુલશન વસાવા સાથે નિજર વોઇસ ચેનલ કુકરમુંડા.